હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે મગસ બનાવશું. મગસને ઘણા લોકો બેસનની બરફી પણ કહે છે. એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને બનાવવામાં એકદમ સરળ છે. મગસ અને મોહનથાળ બંનેનો ટેસ્ટ થોડોક મળતો આવે છે, પણ મોહનથાળમાં ચાસણી એડ કરવી પડે છે અને થોડોક દાણાદાર હોય છે, જ્યારે મગસમાં આપણે દળેલી ખાંડ એડ કરીએ છીએ. મોહનથાળની પણ રેસીપી મેં ચેનલ પર પહેલાં જ અપલોડ કરેલી છે. એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો ચલો મગસ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેનમાં આપણે ઘી એડ કરી દઈશું. અહીંયા મેં પોણા કપ જેટલું, એટલે કે 1 કપથી થોડુંક ઓછું ઘી લીધું છે, જેમાંથી હું અત્યારે અડધો કપ જેટલું જ ઘી એડ કરીશું. જો મને જરૂર લાગશે તો હું બાકીનું એડ કરીશ. તો અત્યારે મેં અડધો કપ જેટલું ઘી નાખ્યું છે અને ઘીને આપણે સારી રીતે મેલ્ટ થવા દઈશું. ઘી હવે સરસ ઓગળી ગયું છે. તો હવે આપણે આની અંદર બેસન એડ કરી દઈશું. જે મેઝરમેન્ટના કપ આવે છે એનાથી મેં 2.5 કપ જેટલો બેસન, હલકો દરદરો બેસન મેં આમાં એડ કર્યો છે. ગ્રામ્સમાં જોશો તો 200 ગ્રામ જેટલો બેસન છે. અને બેસન આપણે એકદમ કરકરો નથી લેવાનો. અહીંયા મેં હલકો જ દરદરો બેસન લીધો છે અને આને એક વખત મેં ચાળીને જ યુઝ કર્યો છે. હવે આપણે ધીમા તાપે આને શેકી લેવાનો છે. જ્યાં સુધી સુગંધ ના આવે અને કલર ના બદલાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આમાં ઘી મને થોડુંક ઓછું લાગે છે, તો હું 1 ટેબલ સ્પૂન જેટલું ઘી, આમાં 1 મોટી ચમચી જેટલું મેં ઘી અંદર એડ કર્યું છે. અને હવે આને સારી રીતે મિક્સ કરીને આપણે ધીમા તાપે શેકી લેવાનો છે. બેસનને મેં સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ માટે શેક્યો છે, પણ હજી પણ આમાં ઘી ઓછું છે, તો બાકીનું બધું જ ઘી હું આમાં એડ કરી દઉં છું. એટલે ટોટલ પોણા કપ જેટલું ઘી યુઝ થઈ ગયું છે 2.5 કપ ગગરા બેસનમાં. ઘી આપણે પહેલેથી જ થોડુંક વધારે એડ કરવાનું છે, કારણ કે જ્યારે ઠંડુ થશે પછી આપણે અંદર દળેલી ખાંડ એડ કરીશું, તો આ મિશ્રણ થોડુંક ડ્રાય થશે. અને બેસન હજી પણ કાચો છે, તો હજી પણ આપણે આને થોડોક શેકવો પડશે. સતત હલાવતા રહીને આપણે એને શેકવાનું છે, જેથી એ નીચેથી બળી ના જાય. બેસન હવે સરસ શેકાઈ ગયો છે અને આમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવે છે. તો હવે થોડું થોડું કરીને આપણે આની ઉપર પાણી છાંટશું. આ સાદું રૂમ ટેમ્પરેચરનું જ પાણી છે, ગરમ કે ઠંડુ પાણી નથી લેવાનું. અને આ રીતે આપણે પાણી છાંટશું તો બેસનમાં ખૂબ જ સરસ દાણા બનશે. 3 થી 4 વખત આપણે આ રીતે પાણી છાંટવાનું છે, વધારે નહીં છાંટીએ. અને તમે હવે જોઈ શકો છો કે કેટલો સરસ દાણાદાર ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને એક અલગ વાસણમાં કાઢીને ઠંડુ થવા દઈશું. તો પહેલાં આપણે આમાં અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરી દઈએ. અને હવે આપણે આ મિશ્રણને ઠંડુ થવા માટે બીજા વાસણમાં કાઢી લઈશું. તો બેસનને મેં આ થાળામાં કાઢીને ઠંડો કરી લીધો છે. હવે આ ટોટલી ઠંડો થઈ ગયો છે. તો આપણે આમાં 1 કપ જેટલી દળેલી ખાંડ એડ કરીશું. નોર્મલ સાદી ખાંડને જ મેં મિક્સરમાં પીસી લીધી છે. હવે બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે ડ્રાયફ્રૂટ્સમાં કાજુ બદામ એડ કરવા હોય તો આ સ્ટેજ ઉપર તમે એડ કરી શકો છો. અને હવે આ મિશ્રણને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં એડ કરી દઈશું. એલ્યુમિનિયમની એક ટ્રેને મેં ઘીથી ગ્રીસ કરીને લઈ લીધી છે, જેમાં આપણે બેસનનું મિશ્રણ એડ કરી દઈશું. અને પછી આપણે ચમચા વડે સરસ એને ઇવન કરી લેવાનું છે, ફેલાવી દેવાનું છે. તો આ રીતના એક ફ્લેટ લેડલથી આપણે એને સરસ ફેલાવી દઈશું, જેથી એક સમાન થઈ જાય. સરસ આપણે આ રીતે એને ટેપ કરી લઈશું, જેથી બધું ઇવન થઈ જાય. અને હવે આપણે બદામ અને પિસ્તાની કતરણથી એને ગાર્નિશ કરી લઈશું. ગાર્નિશ કર્યા પછી આપણે એને સેટ થવા દેવાનું છે. હવે આ બદામ અને પિસ્તાને આપણે એક ચમચા વડે દબાવી દઈશું, જેથી સારી રીતે ચોંટી જાય. અને જો તમને ખૂબ જ વધારે જલ્દી હોય તો તમે 10 થી 15 મિનિટ માટે આને ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી શકો છો. નહીં તો એ બહાર જ અડધા કલાકમાં સરસ સેટ થઈ જશે. હવે આપણો મગસ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે, તો આપણે આને કટ કરી લઈએ. તમે આને નાના મોટા મનચાહે પીસીસમાં કટ કરી શકો છો. અહીંયા હું એને સ્ક્વેર શેપમાં કટ કરવાની છું. જો તમારે લંબચોરસ શેપ રાખવો હોય તો પણ તમે રાખી શકો છો.
મગસને મેં આ પ્લેટમાં કાઢી લીધો છે. તમે જોઈ શકો છો કેટલા ઇઝીલી પીસીસ એના બહાર આવે છે. ફ્રેન્ડ્સ, આપણો મગસ બનીને તૈયાર છે. તમે પણ આ દિવાળી પર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. આ મગસને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને 15 થી 20 દિવસ સુધી બહાર રૂમ ટેમ્પરેચર પર જ રાખી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.